દર્શકો નમસ્કાર. મારું નામ રાકેશ વડગામા છે. હું એક ઇન્ડિપેન્ડન્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર છું અને હાલની તારીખમાં હું ઘણા બધા મારા ક્લાયન્ટ્સ છે એમને શું રીતે એમની વેલ્થ ગ્રો કરવી જરૂરી છે, શા માટે, કયા દૃષ્ટિકોણથી, કેટલા સમય અનુસાર ઇન્વેસ્ટમેન્ટ કરવી પડે, ઇક્વિટીઝ અને બોન્ડ્સ, એ અમે ઘણી વખતે અમારા ક્લાયન્ટ્સને એઝ અ એડવાઇઝર ગાઈડ કરીએ છીએ. એ કરતાં અમે ઘણો સ્ટ્રેસ અનુભવ કરીએ અને એ સ્ટ્રેસ એટલું વર્ષોથી અમે અનુભવ કરી રહ્યા છે કે અમારા ઓછી ઉંમરે બી વાળ પાકી ગયા છે, પણ આજની તારીખમાં હું ડાઈ કરીને આવ્યો છું. મેં અનુભવ કર્યો કે આ જે એક્વાસ્કેપ છે એને જોઈને મારું સ્ટ્રેસ ઘણું ઘટી જાય છે. સો મારો બી 4 વર્ષની આયુનો છોકરો છે, જીત. એનું નામ જીત છે. એ હમણાં 8 ઓગસ્ટની તારીખે એનો જન્મદિવસ આવવાનો છે અને મેં એમ જોયું છે કે એનું જે ધ્યાન છે, લાઈફ ફોર્મ્સ ડિફરન્ટ જે આમાં દેખાય છે, જે શ્રિમ્સ છે, નાની મોટી ફિશિસ છે, પ્લાન્ટ્સ આમાં જે રોપ્યા છે, એ બધું જોઈને ઘણો ખુશ થાય અને એને જોઈને મને ઘણી ખુશી થાય. તો મારો સ્ટ્રેસ ઘણો ઓછો થઈ જાય છે. સો મને એમ લાગે છે કે હું બી એક્વેરિયમ કઈ રીતે સેટઅપ કરવું અને એને એન્જોય કઈ રીતે કરવું એ તરફ હું વધી રહ્યો છું. અને હમણાં તમે એક વિડીયો જોશો જેમાં મયુરે મને ઇન્વાઇટ કર્યો છે એક વોઇસ ઓવર કરવા માટે ગુજરાતી લેંગ્વેજમાં. મયુરે ઘણી લેંગ્વેજીસમાં એ કન્વર્ટ ઓલરેડી કર્યા છે. આઈ થિંક 7 ડિફરન્ટ લેંગ્વેજીસ એણે કર્યા છે, રાઇટ ફ્રોમ તમિલ, તેલુગુ, કન્નડ, મરાઠી અને ગુજરાતી એઝ વેલ. સો હું બધા દર્શકોને ઇન્વાઇટ કરું છું કે તમે આવો અને એન્જોય કરો. જે સેટઅપના સ્ટેપ્સ છે એ હમણાં આપણે થોડીક વારમાં તમને દર્શાવવામાં આવશે. આઈ હોપ યુ એન્જોય. આઈ હેવ ગિવન ધી વોઇસ ઓવર ફોર ધ સેમ. દર્શકો, એક એક્વાસ્કેપનો સર્વપ્રથમ અને પહેલો સ્ટેપ જે છે એ બેક્ટેરિયા નાખવો, અને આપણે એ પહેલા કરીશું. આ એડીએનું સુપર 4 અત્યારે વપરાશમાં આવશે, જેમાં 3 સામગ્રી છે. સામગ્રી 3 પણ કહેવાય છે સુપર 4. શા માટે દર્શકોએ તમને જણાવું છું હમણાં. પહેલી સામગ્રી આમાં જે ગણવામાં આવે છે એ બેક્ટર 100, બીજી છે ટોર્મલિન બીસી અને ત્રીજી છે ક્લિયર સુપર. ચોથી અને મહત્વપૂર્ણ સામગ્રી અને ભૂમિકા જે છે એ તમારી ગણાય છે. આમાં દર્શકો તમારી ભૂમિકા બહુ મહત્વની ગણાય, એટલે જ આને સુપર 4 કહેવાય છે. યાદ રાખવા જેવું છે, બેક્ટર 100, ટોર્મલિન બીસી અને ક્લિયર સુપર, સર્વ મહત્વની ભૂમિકા તમારી. આ બેક્ટર 100માં 100 ડિફરન્ટ ટાઈપ્સના બેક્ટેરિયા હોય છે. 20 થી 30 સક્રિય બેક્ટેરિયા અને બીજા બધા નિષ્ક્રિય બેક્ટેરિયા હોય છે. ટોર્મલિન બીસી એક ઇલેક્ટ્રિક ચાર્જ સ્વરૂપી કામ કરે, જે નિષ્ક્રિય બેક્ટેરિયાને સક્રિય બનાવે છે. ટોર્મલિન બીસી કાર્બન બેઝડ હોવા કારણે જો પાણીમાં કોઈ હેવી મેટલ્સ હોય તો પાણીનું શુદ્ધિકરણ કરવામાં બી મદદગાર છે ટોર્મલિન બીસી. આ ક્લિયર સુપર મિત્રો ખાદ્ય પદાર્થ ગણાય છે બેક્ટેરિયા માટે, પણ બીજું એનું જે યુઝ છે, જો ઇનકેસ પાણીમાં અમોનિયાની માત્રાની પેદાવાર થાય તો એ બી આપણે ક્લીન થઈ જાય. નિષ્ક્રિય બેક્ટેરિયા જ્યારે સક્રિય થાય ત્યારે આ ક્લિયર સુપર ભોજન સ્વરૂપે બેક્ટેરિયાને અન્નના સ્વરૂપે કામમાં આવે. અત્યારે આપણે આ ક્લિયર સુપર ટેન્કના બેઝ ઉપર ભભરાવી દીધું છે. તો ક્લિયર સુપરનું જે આપણું મિક્સ છે અથવા જે ફોર્મ્યુલા છે તમે ટેન્કની બેઝમાં તમે સ્પ્રેડ કરી શકો છો, અથવા તમે પાવર સાઇનના જો લેયર ઉપર બી એને સ્પ્રેડ કરી શકો છો. બસ એટલું ધ્યાન રાખવું જરૂરી છે કે આપણે જે બી સ્પ્રેડ કર્યું છે એ ટેન્કની ફ્રન્ટ સાઈડમાં તો એને ક્લીન કરીને આપણે પાછળની તરફ ઢકેલી લઈએ, જેનાથી તમારી જે એસ્થેટિક લુક, ફીલ અને ક્લેરિટી જે છે ટેન્કની એ વધારે સારી દેખાય. એક્વાસ્કેપ સુંદર દેખાય આપણું લક્ષ્ય છે. હવે આપણે યુઝમાં લઈશું પાવર સાઇન મીડિયમ, જે તમને અત્યારે દર્શાવી રહ્યું છે તમારી સ્ક્રીન ઉપર. સારી ક્વોલિટી પાવર સાઇન વાપરવું જરૂરી છે, બીકોઝ આ ટેન્કની સાઇઝ આપણી 1 ફીટની આસપાસ છે અને એમાં જે પ્લાન્ટ્સની ગ્રોથ થશે એ બી 1 ફીટની આસપાસ રહેશે. સો લેટ્સ યુઝ ધ બેસ્ટ ક્વોલિટી પાવર સાઇન. દેટ ઇઝ આવર નેક્સ્ટ સ્ટેપ. પાવર સેન્ડ અત્યારે આપણે વપરાશમાં લઈએ છીએ અને આપણે લેયરિંગ બેક સાઈડથી કરીએ છીએ. શા માટે એ હું તમને જણાવું મિત્રો.
પાવર સેન્ડ અને સોઇલનો જે મિક્સ છે એનો આગળની તરફ ભભરાઈને આપણે વપરાશ ના કરવો એનો પહેલો કારણ એ છે કે તમને ટેન્ક જે છે નીટ એન્ડ ક્લીન નહીં દેખાય. અને બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ એ છે કે પાછળની તરફ આપણે પ્લાન્ટ્સની હાઇટ વધુ જોઈએ છે 1 ફીટની આસપાસ, જેમ મેં પહેલા જ તમને કીધું હતું. તો આપણે પાછળની તરફ વધારે આપણે સોઇલ અને પાવર સાઇડની લેયરિંગ કરશું, જેનાથી તમને એક સ્લોપિંગ ગ્રેડિયન્ટ મળશે ફ્રન્ટ સાઇડમાં, અને એસ્થેટિક લુક એન્ડ ફીલ ઓન ધ ફ્રન્ટ સાઇડ વુડ બી મચ બેટર. એક્વાસ્કેપ ધીમે ધીમે હવે એનો એક શેપ લઈ રહ્યો છે. આગળની તરફ આપણે ક્લીન કરી લઈએ, પાછળની તરફ આપણે એક લેવલિંગ કરી લઈએ. જો તમને બેક્ટેરિયાનો વપરાશ કરવો હોય આ પાવર સેન્ડ અને સોઇલના લેયર ઉપર તો તમે કરી શકો છો. આવતા ચરણમાં જે આપણે વપરાશમાં લઈએ છીએ એ સોઇલ, અને એ સોઇલ જે બ્રાન્ડની છે એક્વા સોઇલ એમેઝોનિયા વર્ઝન 2. એક્વા સોઇલ એમેઝોનિયા શા માટે યુઝ કરવું હું તમને એનું ગાઈડન્સ આપું છું. એક્વા સોઇલ એમેઝોનિયા સાથે તમને એક સપ્લિમેન્ટ મળે છે. આ સપ્લિમેન્ટ એક પેકેટ, એક સેશેના સ્વરૂપે છે. એ પેકેટ સેશેમાં તમને એક બુકલેટ મળશે જેમાં ગાઈડન્સ છે કે હાઉ ટુ યુઝ ધી સપ્લિમેન્ટ. એ બુકલેટના સિવાય એમાં તમને એકચ્યુઅલ સપ્લિમેન્ટ મળશે. એ એકચ્યુઅલ સપ્લિમેન્ટ પેલેટ સ્વરૂપે છે. એ પેલેટ સ્વરૂપે જે સપ્લિમેન્ટ છે તમે ટેન્કના બેઝ ઉપર ભભરાવો. અને જે આપણે લેયરિંગ કરી છે સોઇલ અને સેન્ડ એ બેવના મિક્સચર ઉપર. પેલેટ સ્વરૂપે સપ્લિમેન્ટ્સમાં ઘણી ન્યુટ્રિટિવ વેલ્યુ હોય છે, અને દેટ ઇઝ વન ઓફ ધ પ્રાઇમ રીઝન્સ કે આપણે આ સપ્લિમેન્ટ યુઝ કરી રહ્યા છે. મેક શ્યોર કે આપણે આ સપ્લિમેન્ટ પાછળની તરફ સોઇલમાં વપરાશ થાય. નેક્સ્ટ સ્ટેપ છે એ સોઇલનો વપરાશ કરવો. આપણે એક્વા સોઇલ જે આપણે લીધી હતી એને આપણે પેકેટમાંથી કાઢીને આગળની તરફથી લેયરિંગ કરતા કરતા પાછળની તરફ લઈ જવાનું છે, જસ્ટ ટુ મેક શ્યોર કે ધ લેયરિંગ ઇઝ યુનિફોર્મ. તમે સોઇલ બધી જગ્યાએ વપરાશ ઇક્વલ કરો. ફ્રન્ટ ટુ બેક સોઇલનો વપરાશ કરવો એમાં કોઈ ટેકનિકલ એસ્પેક્ટ ઓર રીઝનિંગ નથી. એનો મેઇન મુદ્દો એ છે જેમ આપણે પહેલા ડિસ્કસ કર્યું હતું, આપણે એક સ્લોપિંગ ગ્રેડિયન્ટ જોઈએ છે, અને એ માટે થઈને આપણે ફ્રન્ટ ટુ બેક લેયરિંગ કરીશું. અને આપણે એન્શ્યોર કરીશું કે આપણે એનું જે લેવલિંગ છે એ યુનિફોર્મ રહે. પહેલા ચરણમાં જે આ પૂરી પ્રક્રિયા આપણે કરી રહ્યા છે એને હાર્ડસ્કેપિંગ કહેવાય છે. હાર્ડસ્કેપિંગ પ્રક્રિયામાં આપણે જે સોઇલનો વપરાશ કર્યો છે એક્વા સોઇલ એમેઝોનિયા વર્ઝન 2 છે, અને આ પૂરી વર્ઝન 2 ની બેગની જે કેપેસિટી છે એ 9 લીટરની બેગ છે. દર્શકો, તમે અત્યાર સુધી અનુભવ કર્યો હશે કે આપણે વધારે એમ્ફેસિસ સ્લોપિંગ ગ્રેડિયન્ટ ઉપર આપ્યો છે જ્યારે આપણે આ પૂરી લેયરિંગ પ્રોસેસ કરી રહ્યા છે. જ્યારે આપણે આ સોઇલનો વપરાશ કર્યો છે અથવા સેન્ડનો વપરાશ કર્યો છે, તો બેક સાઈડ આપણે એન્શ્યોર કર્યું છે કે તમારું સ્લોપિંગ ગ્રેડિયન્ટ મેન્ટેન રહે. એથી તમારી જે લુક એન્ડ ફીલ આપણે પ્લાન્ટેશન અને રોક પ્લેસમેન્ટ કર્યા પછી એ બેટર રહે. નેક્સ્ટ સ્ટેપ હાર્ડસ્કેપિંગનો છે, અને આ સ્ટેપમાં આપણે ડ્રેગન સ્ટોનનો વપરાશ કરવાના છે મિત્રો. હાર્ડસ્કેપિંગ પ્રોસેસમાં ડ્રેગન સ્ટોન પ્લેસ કરતા ટાઈમે આપણે શું ટેકનિક યુઝ કરવી એક મારા માઇન્ડમાં આઈડિયા ઓલરેડી છે, એ હું તમને અત્યારે એક્સપ્લેન કરીશ. ડ્રેગન સ્ટોનને બેક ટુ ફ્રન્ટ પ્લેસ આપણે કરવાનું ટ્રાય કરીશું. થોડું ડિફિકલ્ટ છે, બટ આઈ ટ્રાય ટુ મેક ઇટ સિમ્પલર ફોર યુ. દર્શકો, એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે જ્યારે આપણે ડ્રેગન સ્ટોન પ્લેસ કરીશું તો 2 આંગળી વચ્ચેની જગ્યા તમે કાચથી દર દિશામાં મેન્ટેન કરજો. એનાથી તમારું મેન્ટેનન્સ ટેન્કનું જે છે હેલું પડશે, ઇઝી પડશે. ફાઇનલ પીસ રોકનો જે છે એ આપણે ઉપર પ્લેસ કરવાનું ટ્રાય કરીશું, અને એને સેટ કરવા માટે થઈને આપણે પાછળની તરફ સોઇલનો વપરાશ કરવો પડશે. આપણું એક્વાસ્કેપ ઓલમોસ્ટ અત્યારે રેડી છે, અને એનું પૂરું કરવા માટે થઈને આપણે થોડુંક હજુ સોઇલનો વપરાશ કરીએ. એક્વાસ્કેપ આપણો મૂળભૂત આકાર અત્યારે લઈ રહ્યો છે. મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે એક્વાસ્કેપ બનાવવા ટાઈમે આપણે કોઈ થંબ રૂલ અથવા રૂલ બુક ફોલો નથી કરતા, પણ તકાશી અમાનોનું એક બેઝિક થંબ રૂલ જે એક ટ્રાયંગલ શેપ ફોર્મેશન થવું જોઈએ એ આપણે અમલમાં અત્યારે બજાવી રહ્યા છે. તો લેટ્સ એન્શ્યોર કે આપણે એક બેઝિક થંબ રૂલ તકાશી અમાનોનો અમલમાં લાવીએ. દર્શકો, વિડીયોમાં અત્યારે જેમ તમને દેખાઈ રહ્યું છે કે આપણે 4 સ્ટોન્સનો વપરાશ કર્યો છે, 1, 2, 3 અને 4.
અને મારા કેલ્ક્યુલેશન પ્રમાણે, બીકોઝ આઈ એમ અ ફર્મ બિલીવર ઇન પ્રાઇમ નંબર્સ ઓર ઓડ નંબર્સ, એક 5મો સ્ટોન પ્લેસ કરવું જરૂરી છે, જેનાથી આને એક એસ્થેટિક લુક અને ફીલ વધારે સારી આવશે. સો એ માટે થઈને આપણે સોઇલની લેવલિંગ આપણે અત્યારે કરી લઈએ. સરફેસ એક લેવલમાં રહે એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તમે બ્રશ યુઝ કરો, થોડું હાથેથી સરકાવજો, પણ એટલું ધ્યાન રાખજો કે તમારું સરફેસ એક જ લેવલમાં હોય. દર્શકો, સ્ટોન્સની વચ્ચેની જે ગેપ છે ત્યાં બી ધ્યાન રાખજો કે આપણે પ્લાન્ટેશન થવાનું છે, પ્લાન્ટ્સ ત્યાં ગ્રો કરશે, એ માટે થઈને એ ગેપને બી આપણે સોઇલથી ફિલ કરવું આવશ્યક છે, જરૂરી છે. જેમ પહેલા ડિસ્કસ કરવામાં આવ્યું હતું, ઓડ નંબર્સ સ્ટોનના હોવા જરૂરી છે મારા દ્રષ્ટિકોણે. તો આપણે 5મો સ્ટોન આગળ સ્લીપિંગ પોઝિશનમાં આગળની તરફ મૂકવામાં આવે છે અત્યારે. પણ એક ધ્યાન રાખજો કે તમે જે 2 વેત આંગળીનો કાચથી મેન્ટેન કરવાનો છે એ તમે મેન્ટેન કરો. તમે સોઇલ આજુબાજુમાં ઇવનલી સ્પ્રેડ કરો અને બધા સ્ટોન્સને તમે એક વખત પાછો ટચ કરીને જુઓ કે કોઈ સ્ટોન્સ હલતા નથી, જે કે જ્યારે આપણે એને ફાઇનલાઇઝ કરીશું એ ટાઈમે કોઈ સ્ટોન પડે નહીં, કોઈ સ્ટોન હલે નહીં. મિત્રો, આપણે 5 પ્રાઇમ સ્ટોન્સ વપરાશમાં લીધા છે, 1, 2, 3, 4 અને 5, બરોબર. બીજા આપણે 3 નાના સ્ટોન્સ બી વપરાશમાં લીધા છે, 6, 7 ને 8. 8 નંબર એ મારા ગણિતમાં બેસતું નથી, ઓડ અથવા પ્રાઇમ નંબર નથી, એ માટે થઈને બીજા નાના સ્ટોન્સ આપણે આગળ હજુ પ્લેસ કરીશું. 9, આ 10 અને આ 11મો. દર્શકો, હાર્ડસ્કેપિંગમાં સોઇલની લેવલિંગ અને સ્લોપિંગ ગ્રેડિયન્ટ બહુ જ જરૂરી છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એનાથી તમે જોશો કે તમારું જે રોક પ્લેસમેન્ટ થઈ છે એ બહુ સરસ રીતે દેખાઈ રહ્યું છે. અને એને હજુ બ્યુટીફાઈ કરવા માટે થઈને આપણે આ સ્કેપિંગમાં, હાર્ડસ્કેપિંગ પ્રોસેસમાં હજુ બીજા નાના નાના સ્ટોન્સ જે છે એ આપણે અત્યારે પ્લેસ કરીશું, જેથી તમારી સ્કેપની જે બ્યુટી જે છે એ હજુ એમ્પ્લિફાઈ થઈ જાય. અત્યાર સુધીના હાર્ડસ્કેપ પ્રોસેસમાં આપણે ટોટલ 17 રોક્સ અને સ્ટોન્સનો વપરાશ કર્યો છે. તમે એ મારું સુપરસ્ટિશન કહી શકો છો, પણ મને અત્યાર સુધી આ જે પ્રક્રિયા છે એ મનોરંજક અને રસાસ્પદ લાગી છે. હોપ તમે બી એન્જોય કર્યું છે. પ્લાન્ટેશન પછી આ હાર્ડસ્કેપ હજુ રસાસ્પદ થઈ જશે, હજુ ઇન્ટરેસ્ટિંગ દેખાશે. અત્યારે મને આ સન રેઝ બહારની તરફ ઉછળીને નીકળી રહ્યું છે અને હું એને એક્સપિરિયન્સ કરી રહ્યો છું એવું દેખાય છે. પણ પૂજાને આ ડ્રેગન વિંગ્સના સ્વરૂપે બહાર દેખાય છે. આપણે પૂજાથી પૂછીએ, પૂજા, તમને કઈ રીતે આ દેખાય છે? યપ, मेरे को है ना एकदम ड्रैगन स्टोन विद इट्स विंग्स. અત્યારે હાર્ડસ્કેપ તમને ઘણું સિસ્ટમેટિક અને વેલ અરેન્જ દેખાશે. પણ દર્શકો, આ પ્લાન્ટેશન કર્યા પછી વધુ વેલ બેલેન્સ દેખાશે, વધુ નેચરલ દેખાશે. અને એ કરવા માટે થઈને અત્યારે આપણે જેટ સ્પ્રેનો વપરાશ કરવામાં આવશે, જેનાથી પૂરી સોઇલ જે આપણે લેયરિંગ કરી છે એ ભીની થઈ જાય અને આપણે પ્લાન્ટેશન ઇઝી બને. પાણી આ ટેકનિકથી સ્પ્રે કરવાથી ઇવનનેસ મેન્ટેન રહે, તમારી સોઇલ અને રોકની જે પ્લેસમેન્ટ છે એ ડિસ્ટર્બ ના થાય. જેટ સ્પ્રે ટેકનિકથી ત્યાં સુધી પાણી આપણે વપરાશમાં લેવાનું છે જ્યાં સુધી માટી પૂરી રીતે ભીંજાઈ ના જાય. હું તમને ગ્લાસ ક્લીન કરીને હમણાં દેખાડીશ કે તમારી માટી કેટલી ભીની હોવી જોઈએ, જેથી કે તમારું પ્લાન્ટેશન પ્રોસેસ સરળ થઈ જાય. અને આ ટેકનિક જેટ સ્પ્રેની જે છે એ કન્ટિન્યુ કરો જ્યાં સુધી પાણીમાં પૂરી રીતે માટી ભીંજાઈ ના જાય. પ્લાન્ટેશન જે છે આપણે ફ્રન્ટ ટુ બેક કરવામાં આવશે. પહેલા આગળની તરફ આપણે લગાડીશું, પછી વચ્ચે અને પછી પાછળની તરફ.
આ પ્રોસેસ કરવામાં આપણે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે આપણે પૂરું હાર્ડસ્કેપમાં જેટલી સોઇલ વપરાશમાં લીધી છે એ પૂરી સોઇલ પૂરી રીતે પાણીમાં ભીંજાઈને રહે. એનાથી આપણું પ્લાન્ટેશન પ્રોસેસ બહુ જ સરળ થઈ જશે. દર્શકો, આપણે અત્યાર સુધી જેટલું પાણી વપરાશમાં લીધું છે યુઝિંગ ધ જેટ સ્પ્રે, એ સોઇલને ભીંજાવા માટે થઈને અનુકૂળ છે કે નહીં ચેક કરવા માટે થઈને આપણે અત્યારે એક પિનસેટ યુઝ કરીએ છીએ. પિનસેટ અંદર માટીમાં નાખ્યા ઉપરાંત આપણે બહાર જ્યારે કાઢીએ ત્યારે એમાં તમને જો માટી દેખાય તો એનો એ અર્થ છે કે આપણે હજુ પાણીનો વપરાશ કરવો જરૂરી છે, જેનાથી માટી પૂરી રીતે ભીંજાઈ જાય. ઇન કેસ જો તમે પિનસેટ અંદર નાખ્યા પછી પિનસેટ ઉપર તમને માટી ના દેખાય તો એનો અર્થ એ છે કે માટી પૂરી રીતે ભીંજાઈ ગઈ છે. એક વખત ફરીને આપણે ચકાસણી કરી લઈએ. પિનસેટ અંદર નાખ્યા પછી બહાર કાઢ્યા ઉપરાંત આપણે માટી ઉપર કોઈ દેખાતી નથી, એનો અર્થ એ છે કે માટી પૂરી રીતે ભીંજાઈ ગઈ છે. હાર્ડસ્કેપના નેક્સ્ટ સ્ટેજમાં આપણે જે સોઇલને ભીનો કરવા પછીનો ઉપરાંતનો જે સ્ટેપ આવી રહ્યો છે એ છે પ્લાન્ટેશનનો. પ્લાન્ટેશનના જે પ્રક્રિયા છે એમાં મારું સજેશન તમને રહેશે કે તમે જે જેલ બેઝ હોય પ્લાન્ટેશનનો એને તમે કાઢીને સેગ્રીગેટ કરો અને ન્યૂઝપેપર ઉપર ઇવનલી સ્પ્રેડ કરો. એનાથી પ્લાન્ટ્સ ખરાબ ના થાય. ટિશ્યુ કલ્ચર પ્લાન્ટ્સની બેઝમાં જેલ હોય છે જે પ્લાન્ટ્સની ગ્રોથમાં મદદગાર હોય છે. આપણે એને એમાંથી બ્રેક કરીને નાના નાના બંચેસ ફોર્મ કરવાના છે જે રીતે આપણે પ્લાન્ટેશન કરવાનું હોય, અને નોર્મલ પાણીમાં એને આપણે ધોઈ કાઢવું જેનાથી એ રેડી ફોર યુઝ હોય. પ્લાન્ટેશનની સિમ્પલ ટેકનિક છે. પિનસેટમાં પ્લાન્ટને હોલ્ડ કરો, રૂટ્સ નીચેની તરફ, લીવ્સ ઉપરની તરફ. પિનસેટ સારી ક્વોલિટીનું યુઝ કરવું એ ધ્યાનમાં રાખવું. પિનસેટ યુઝ કરતા ટાઈમે બેઝિક સિમ્પલ થંબ રૂલ, પિનસેટ સ્લેન્ટિંગ પોઝિશન, તમારા લીવ્સ અને સ્ટેમ્પ ઉપરની તરફ, રૂટ્સ નીચેની તરફ. પિનસેટ જ્યારે તમે નીચેની તરફ પોઈન્ટ કરશો તો ધ્યાનમાં રહે કે સ્લેન્ટિંગ પોઝિશન હોય, ના કે સ્ટેન્ડિંગ પોઝિશન હોય. આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ ધ ડિફરન્સ. પિનસેટથી પ્લાન્ટને સોઇલમાં રોપ્યા ઉપરાંત તમે એના ઉપરનું પ્રેશર રિલીઝ કરી દેજો. એનાથી તમારું પિનસેટ ઇઝીલી બહાર નીકળી જશે અને તમારું પ્લાન્ટ અંદર સેટ થઈ જશે. પ્લાન્ટ પૂરી રીતે અંદર સોઇલમાં પુશ કરશો તોય વાંધો નથી. પ્લાન્ટ સોઇલમાં પૂરી રીતે ઢંકાઈ જાય તોય કોઈ વાંધો નથી. એનાથી પ્લાન્ટ્સ જડમૂળથી સોઇલને પકડી રાખશે અને જ્યારે આપણે હાર્ડસ્કેપમાં પાણી ભરીશું અને એક્વાસ્કેપ કન્વર્ટ કરીશું તો પ્લાન્ટ ફ્લોટ નહીં થાય. મોન્ટી કાર્લો પ્રજાતિના પ્લાન્ટ્સ આપણે વપરાશમાં લઈએ છીએ. 2 સ્ક્વેર સેન્ટીમીટરની સ્પેસમાં 4 બંચ આપણે રોપી શકીએ છીએ. ગ્લાસને અડીને પ્લાન્ટ્સ ના રોપતા, જેનાથી તમારી ખૂબસૂરતી જે છે એક્વાસ્કેપની એ વધી જશે. 2 રોક્સની વચ્ચેની જે જગ્યા અત્યારે તમને દેખાય છે એ આપણે કવર કરીશું એક પ્રજાતિના પ્લાન્ટ યુઝ કરવાથી, જેનું નામ છે બુશી ક્રિપ્ટોકોન. બુશી ક્રિપ્ટોકોન આપણે આ કોર્નરની તરફમાં બી વપરાશમાં લઈને આપણે જે એક્વાસ્કેપની ખૂબસૂરતી છે એ વધારી શકીએ છીએ. અહીંયા ક્રિપ્ટોકોન વેન્ડિટી ટ્રોપિકા અને આ જે ખુલ્લી જગ્યા તમને અત્યારે ફ્રન્ટમાં દેખાઈ રહ્યા છે ત્યાં અનુબિયાસ અને બુસીફિલાન્થ્રા એ પ્રજાતિના પ્લાન્ટ્સ વપરાશમાં આવશે. દર્શકો, આપણે આ અનુબિયાસ અને બુસીફિલાન્થ્રા એક જેલ બેઝ ફોર્મ્યુલાથી સ્ટોન્સ ઉપર સ્ટિક કરી શકીએ છીએ અને સ્ટોન્સની પ્લેસમેન્ટ આપણે ડિફરન્ટ ડિરેક્શન્સ ડિફરન્ટ પ્લેસીસ ઉપર કરવાથી આપણે મૂળભૂત જે એક સ્વરૂપ છે એ ચેન્જ કરી શકીએ. સ્ટોન વપરાશમાં લેવાનું કારણ એ છે કે તમારા પ્લાન્ટ્સ એક જગ્યાએ સ્ટેબલ રહે અને પ્લાન્ટની ગ્રોથ સારી રહે. અને તમે જેમ અત્યારે જોઈ શકો છો, મોટા લીવ્સ આપણે જે છે પાછળની તરફ પ્લેસ કર્યા છે અને નાના લીવ્સ જે છે પ્લાન્ટ્સ એ આગળની તરફ અત્યારે આપણે પ્લેસ કરી રહ્યા છે. અનુબિયાસ પેટિટ, અનુબિયાસ કોફીફોલિયા, અનુબિયાસ ગ્લાબ્રા, 3 ડિફરન્ટ વેરાયટી પ્રજાતિ છે. બુસીફિલાન્થ્રા પિગ્મી રેડ અનુબિયાસ સાથે એઝ અ કોમ્બિનેશન વાપરવામાં આવે છે. ઇન્ટરેસ્ટિંગ.
સ્કેપના બેક સાઈડમાં બી આપણે પ્લાન્ટેશન કમ્પ્લીટ કર્યું છે. 1 સેન્ટીમીટરનું ગેપિંગ મેન્ટેન કર્યું છે ફોર બેટર બુશી ગ્રોથ ઓફ ઓલ ધી પ્લાન્ટ્સ. પ્લાન્ટેશન પ્રોસેસ કમ્પ્લીટ. આગળની તરફ મોન્ટી કાર્લો, વચ્ચે અનુબિયાસ બુસિફિલાન્થ્રા, સાઈડમાં ક્રિપ્ટોકોન મેન્ડિટી વપરાશમાં લીધા છે. આ સ્કેપની પાછળની તરફ રોટાલા રોટેન્ડી ફોલિયો ગ્રીન અને HRA, આ તરફ રોટાલા મકરાન્ડ્રા અને પ્રોસ્પરનિકા પેલેસ્ટ્રસ. શેડ્સ આપણે ઓરેન્જીશ, ગ્રીન, ડાર્ક ગ્રીન, બોટલ ગ્રીન, રોટાલા નગેશાથી ફેધર લાઇટ ગ્રીન, આ શેડ્સ મળશે. અને પાણી કઈ રીતે આ ભરવું, આ હાર્ડસ્કેપથી એક્વાસ્કેપમાં કન્વર્ટ કરવું, એ અત્યારે તમને જણાવવામાં આવશે. તો ટેન્કને આપણે પાણીથી ફિલ કરવાની એક ખાસ અને ઘણી ધીમી ગતિની ટેકનિક યુઝ કરવાની છે. ટમ્બલરમાં તમે પાણી લો અને તમારો હાથ નીચેની તરફ રાખો સોઇલ ઉપર અને એનો એક સ્ત્રોત બનાવો વોટરફોલ સ્વરૂપે. આ ટેકનિકથી પાણી ભરવાના ઘણા ફાયદા છે. પહેલી વસ્તુ કે આપણે ધ્યાનમાં રહે કે શું ફોર્સથી આપણે પાણી ભરી રહ્યા છે, પાણીનું તાપમાન શું છે, અને આ સ્પીડથી પાણી ભરવાથી તમારી સોઇલની જે લેયરિંગ આપણે કરી છે એ ડિસ્ટર્બ ના થાય અને પ્લાન્ટ્સ આપણે જે રોપ્યા છે એ અફલોટ બહાર ના નીકળી પડે. ઘણી ચેનલ્સમાં એવું જોવામાં આવ્યું છે કે એ લોકો જ્યારે ટેન્ક પાણીથી ફિલ કરતા હોય છે એ ટાઈમે એ લોકો પ્લાસ્ટિકની શીટ અથવા પ્લેટ્સ વપરાશમાં લે છે, જે ઇઝ નોટ એડવાઇઝેબલ. કારણવશ એવું છે કે એનાથી તમારી સોઇલની જે લેયર અથવા પ્લાન્ટ્સ જે છે એ ડિસ્ટર્બ થઈ જાય. ટમ્બલરથી પાણી ભરવું, ટમ્બલરનો વપરાશ કરવો જ્યારે આપણે ટેન્ક ફિલ કરી રહ્યા છે પાણીથી, એ સર્વોચ્ચ ટેકનિક છે જેનાથી તમારી સોઇલ અને પ્લાન્ટ્સ ડિસ્ટર્બ ના થાય. એકાદ બે પ્લાન્ટ્સ જો નીકળી જાય તો ફરીવાર રોપવામાં કોઈ વાંધો નથી. દર્શકો, આપણે પોણા ભાગની ટેન્ક હવે પાણીથી ભરી લીધી છે. હવે સમય આવી ગયો છે કે આપણે ટેન્કની જો ફ્રન્ટ સાઈડની અને બેક સાઈડની જે ગ્લાસ છે સરફેસ, એને ક્લીન કરીએ. એ ક્લીન કરવું એ માટે જરૂરી છે કે સેટઅપ કરતા ટાઈમે આપણે કોઈ સોઇલ અથવા કોઈ ડસ્ટ એના ઉપર આવી ગઈ હોય તો એ આપણે ક્લીન કરી લઈએ. અને બીજી મહત્વની વસ્તુ કે આપણે પૂરું પાણી ફરીવાર રિપ્લેસ કરવાનું છે ફ્રેશ વોટરથી. તો ખાસ ધ્યાન રાખજો કે જેટલી ક્લીન આપણી ટેન્ક રહેશે એટલું જ આપણું ક્લીન એન્ડ ક્લિયર સેટઅપ રહેશે અને ઇકોસિસ્ટમ એટલી જ વેલ બેલેન્સ્ડ અને મેન્ટેન રહેશે. અત્યારે આપણે વપરાશમાં ADA નું પ્રો રેઝર યુઝ કરીએ છીએ. પ્રો રેઝરમાં એક શાર્પ બ્લેડ યુઝ કરવામાં આવે છે. ADA ની ટેન્ક્સ જનરલી સફાયર ક્રિસ્ટલ ગ્લાસથી બનેલી હોય છે જે સ્ક્રેચ રેઝિસ્ટન્ટ હોય છે. એ કારણવશ ADA નું પ્રો રેઝર યુઝ કરવાથી કોઈ પ્રોબ્લેમ નથી થતો. હવે પાણીનું સરફેસ ક્લીન કરવાનો વારો આવ્યો છે. પાણીના સરફેસ ઉપર તમને અત્યારે દેખાય છે ઘણો કચરો છે. એ લીવ્સ હોઈ શકે છે અથવા પ્લાન્ટ્સ અફલોટ થઈને ઉપર આવ્યા હશે તો એ હોઈ શકે છે. તો આપણે ક્લીન કરીને પાણીને સ્વચ્છ રાખવું જરૂરી છે. દર્શકો, પહેલા આપણે જણાવવામાં આવ્યું હતું કે પાણી આપણે ટેન્કનું રિપ્લેસ કરવું પડશે ફ્રેશ વોટરથી. એનો કારણવશ એ છે કે પહેલી વખત જ્યારે એક્વા સોઇલ પાણીના કોન્ટેક્ટમાં આવે ત્યારે અમોનિયા ઘણી વખતે રિલીઝ થાય, ડર્ટ અને ડસ્ટ બી આવે પાણીમાં. તો આપણે જેટલું ક્લિયર પાણી રહે એટલું તમારી વિઝ્યુઅલ અને એસ્થેટિક અપીલ આપણી એક્વાસ્કેપની વધી જાય. એ માટે થઈને અત્યારે આપણે પાણી રિપ્લેસ કરીએ. હવે આપણે આ ટેન્ક પાણીથી ફરીવાર ભરી લીધી છે, ફિલ્ટર ફિટ કરી લીધું છે અને CO2 ફિટ કરવામાં આવશે. અહીંયા આપણે ADA નું ES300 ફિલ્ટર વપરાશમાં લઈએ છીએ અને ADA નું CO2 ડિફ્યુઝર એ બી વપરાશમાં લઈએ છીએ. આ સેટઅપ માટે આપણે CO2 ની 2 થી 3 બબલ્સની ગતિની જરૂરત પડશે. શરૂઆતમાં તમને બબલ્સની ગતિ વધારે મળશે, પણ એક બબલ્સની ગતિને આપણે કંટ્રોલ કરવા માટે થઈને એક ફાઇન કંટ્રોલર મશીન છે, ઇન્સ્ટ્રુમેન્ટ છે, એનો વપરાશ કરીશું. દર્શકો, આપણું ટેન્ક સેટઅપ હવે પૂરી રીતે થઈ ગયું છે. ટેન્ક સેટઅપ કર્યા ઉપરાંત પહેલો મહિનો જે હોય એ ટેન્ક માટે એ જટિલ ગણાય છે.
એ પહેલા મહિનામાં પહેલા અઠવાડિયે, બીજે અઠવાડિયે અને ત્રીજે અઠવાડિયે તમને એની દેખરેખ કઈ રીતે કરવું એ હું હમણાં તમને જણાવીશ. સર્વપ્રથમ પહેલા મહિનામાં આપણે લાઇટની વપરાશ જે છે 6 થી 7 કલાક જ લેવામાં આવશે અને CO2 જે છે એ 3 થી 4 કલાક લાઇટ શરૂ કર્યા પછી. પહેલા અઠવાડિયામાં ટેન્કની ક્ષમતાનું 50% પાણી રોજ બદલાવવામાં આવશે અને આપણે એમાં મિનરલ્સ અને ફર્ટિલાઇઝર્સ દરરોજ વાપરવામાં આવશે. આ આપણે બ્રાઇટી અને આ મિનરલ્સ વપરાશમાં લઈશું. દરરોજ તમને 3 ml બ્રાઇટી અને મિનરલ બેનું વપરાશ કરવાનું છે. હવે આપણે બીજા અઠવાડિયામાં લાઇટ અને CO2 નો વપરાશ સરખું જ રાખીશું, પણ આપણે જે પાણી બદલવાની ફ્રીક્વન્સી છે એ અઠવાડિયામાં 3 વખત જ કરીશું, એનાથી વધારે નહીં. આ પ્રક્રિયા ઉપરાંત તમને ડાયોટો આલ્ગેની ગ્રોથ દેખાશે, જે પ્રાકૃતિક છે, ગભરાવાની જરૂરત નથી. આપણે રેગ્યુલર લાઇટિંગ, CO2, ફર્ટિલાઇઝરનો વપરાશ, પાણીની ચેન્જ કરવાની પ્રક્રિયાથી ડાયોટોમ આલ્ગેની ગ્રોથ જે છે એ બંધ થઈ જશે. ડાયોટોમ આલ્ગે આવવાનો અર્થ એ છે કે આપણી ટેન્કની સાયકલ સેટ થઈ ગઈ છે અને આ સમય ઉપરાંત તમે શ્રિમ્પ્સ અને ઓટોસિંક્લસ એડ કરવાનો સર્વોત્તમ સમય છે. આ સમયમાં તમે એ એડ કરી શકો છો. દર્શકો, ત્રીજા અઠવાડિયામાં આપણે પાણી ચેન્જ કરવાની ફ્રીક્વન્સી એક વખત ઘટાડી શકીએ છીએ, પણ લાઇટિંગ, વોટર ફ્લો, CO2 સેમ મેન્ટેન કરવાનું છે. તમને બીજા રૂપી અલ્ગે દેખાવામાં આવશે, બ્લેક બ્રશ અથવા હેર અલ્ગે. એ તમને રેગ્યુલર ચેક કરવું પડશે કે તમારું વોટર ફ્લો કઈ પ્રમાણે છે અથવા CO2 કઈ પ્રમાણે છે. એનાથી આપણને જાણકારી મળશે કે આ કયું અલ્ગે કઈ રીતે ગ્રોથ થઈ રહ્યું છે. ચોથા અઠવાડિયામાં બી આપણે પાણી ચેન્જ કરવાની ફ્રીક્વન્સી સેમ જ રહેશે, અઠવાડિયે 2 વખત. અત્યારે પણ તમને અલ્ગે દેખાવામાં આવશે, બ્લેક બ્રશ અથવા ડાયોટોમ અલ્ગે. આ સર્વોચ્ચ સમય છે જ્યારે આપણે ફિશ એડિશન કરવું જરૂરી છે. ફિશ એડ કરવાથી તમારું નાઇટ્રેટ લેવલ પાણીનું વધી જશે. એ નાઇટ્રેટ લેવલ વધવાથી ગ્રોથ જે પ્લાન્ટ્સની છે એ સારી રહેશે અને ફિશ ફૂડ એડ કરવાથી ફોસ્ફેટ લેવલ્સ વધે. એનાથી બી આપણે પ્લાન્ટ ગ્રોથ સારી રહે અને બેક્ટેરિયલ ગ્રોથ બી તમારી સારી રહેશે. દર્શકો, આ ડ્રેક ફિન બાર્બ પ્રજાતિની ફિશ છે જે ઘણી જ સુંદર દેખાવામાં આવે છે. દર્શકો, આપણું એક્વાસ્કેપ પૂરી રીતે અત્યારે તૈયાર થઈ ગયું છે. આપણે ફિશ એડિશન કરવા ઉપરાંત પણ તમને એલ્ગે ગ્રોથ દેખાવામાં આવશે. એ એલ્ગે ગ્રોથ શા માટે ગ્રોથ થઈ રહ્યું છે એ જાણ્યા પછી સુધારાત્મક પગલાં ભરવામાં આવશે. બ્લેક બ્રશ આલ્ગે આવવાનો અર્થ એ છે કે આપણું CO2 વધારે હોઈ શકે છે અથવા સર્ક્યુલેશન ઓછું અથવા વધારે હોઈ શકે છે. હેર આલ્ગે વધારે આવવાનો અર્થ એ છે કે આપણે લાઇટિંગ જે છે એ વધારે હોઈ શકે છે. જે કારણવશ જે પ્રોબ્લેમ હોય એને સુધારાત્મક પગલાં ભર્યા પછી આપણા પાસે સુંદર, સારી ક્વોલિટીનું એક એક્વાસ્કેપ આપણે પૂરી રીતે તૈયાર અત્યારે થઈ ગયું છે. સો પ્રિય મિત્રો, દર્શકો, મને આશા છે કે તમે આ વિડીયો ખૂબ એન્જોય કર્યો, અનુભવ કર્યો કઈ રીતે એક એક્વાસ્કેપ સેટઅપ કરવું, એક ટેન્ક સેટઅપ કરવું. મને એવી આશા છે કે તમે ઘણા બધા એવા વિડીયોઝ હજુ જોવા માગો છો. આઈ એમ પ્રિટી શ્યોર કે મયુર આવા વિડીયોઝ કન્ટિન્યુઅસલી બનાવતો હોય છે અને એમની યુટ્યુબ જે ચેનલ છે મયુરની, મયુરદેવ યુટ્યુબ ચેનલ, એમાં તમે સબસ્ક્રાઈબ કરશો અને આગળના જે વિડીયોઝ આવવાના છે એ જોશો, લાઈક કરશો. અને મારું નામ જરૂર યાદ રાખજો, રાકેશ વડગામા, ઇન્ડિપેન્ડન્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર. એમ તો માર્કેટ્સમાં ઘણા લોકો તમને ટીપ આપવા માગતા હોય છે, પણ મારી તમને એક સલાહ છે કે ફ્રીની એડવાઇસ કોઈ પાસેથી બી ના લેતા. સી યુ અગેન. ટેક કેર. સ્વસ્થ રહો. થેન્ક યુ વેરી મચ.